Hello kids, my name is Ms. Morsariya Devanshi. I am from Saraswati Group of Education. Today, we are going to continue with chapter number 5, that is the farmer and the bear. We are going to solve the exercise relating to the chapter. Apne loko, aaje chapter number 5 ni exercise solve karwana chahiye. So, let us move on to that. Let's do that. Okay, so the first question which we are going to solve is in your textbook on page number 63. Page number 63 par che, the first question apne loko solve karvano che. The farmer sows carrot seeds in dash. Farmer je che, e carrot seeds ke ma sow kare che, garden ma sow kare che, and field ma ke woods, ele jungle ma. So there was a field near the jungle, right? Near the forest, eni baase e sow kare che. So correct answer will be the field. Right, the bear says that he will eat the farmer up because the bear is dash. Bear શું કામ એવું કહે છે કે farmer ને ખાઈ જશે. Bear ને બીક લાગતી હોય છે એટલે કહે છે કે bear ગુસ્સે હોય છે એટલે કહે છે કે bear ને ભૂખ લાગી હોય છે એટલે કહે છે. Bear એવું કહે છે ખબર છે કે આ મારી land છે અહીંયા તું આવીશ તો હું તને ખાઈ જઈશ ઈ રીતે. So bear is saying this out of anger, gusso hoy che etli evu kiye che. The first time the bear gets the dash of the carrots, flowers, leaves, seeds. First time bear ne su male che, leaves male che, right? The bear is not happy because the roots of the corn are dash. Bear je che e khush nathi, he is not happy because je corn na roots che keva hata એ ડ્રાય અને હાર્ડ હતા, ખાવામાં ભાવે એવા હતા નહીં. રાઈટ, નાવ લેટ અસ સી ધ સેકન્ડ ક્વેશ્ચન. નાવ લેટ્સ સોલ્વ ધેટ. Okay, so the second question is read the lines from the play and answer the question. આપણે પ્લેમાંથી લાઇન્સ જે છે એ રીડ કરવાની છે અને જે ક્વેશ્ચન છે એના આન્સર દેવાના છે. So, first one is, I'll grow a crop and give you a share of the harvest. The farmer says this because dash. I will grow a crop. હું grow crop છે એ grow કરીશ અને મારા harvest નો share આપીશ. એવું farmer શું કામ કહે છે? He likes the bear very much. અને bear બહુ ગમતો હોય છે એટલે એવું કહે છે. He does not want the bear to eat him up. એને એવું જોઈએ છે કે bear એને ખાઈ ના જાય એટલે કહે છે. The bear helps him to get the seeds. Bear એને seeds લઈ આવવામાં help કરે છે એટલે એ કહે છે. So the correct answer will be 2. કે he does not want the bear to eat him up. That's why he is saying no. કે ના, તું હું તને હાફ આપી દઈશ, don't worry. Okay, so second will be the correct answer. Okay, so the second question in it is, I will take the roots, you take the tops. The farmer says these to the bear because, the farmer says this to the bear because the leaves of the carrots are tasty. The bear loves to eat leaves, the roots of the carrots. Okay, the farmer એવું શું કામ કહે છે કે હું roots લઈશ અને તું જે છે એ top લઈ લેજે. કેમ કે roots માં શું હતું? કેરેટ હતા એટલે. કેમ કે લીવ્સ તો કેરેટના ટેસ્ટી હોય એટલે એને કંઈ નહોતા દેવા બેરને, કે બેરને લીવ્સ ખાવા ગમે છે એટલે નહોતા દેવા. રૂટ્સ જે છે એમાં ગાજર હતું, જે ફાર્મરને જોતું હતું એટલે એવું કહેતો હતો કે હું જે છે એ રૂટ્સ લઈશ ને તું જે છે એ ટોપ લઈ લેજે. રાઈટ, સો દેટ વોઝ ધ રીઝન. તો 3 વિલ બી ધ કરેક્ટ આન્સર. ધીસ ટાઈમ ધ રૂટ્સ આર માઇન. રિમેમ્બર, the bear wants the roots because he thinks that dash, all roots are tasty, all leaves are tasty, the farmer is sowing carrots, right? So this time the roots are mine. Remember, the bear wants to roots because he thinks that કે હવે જેમ ગયા વખતે એની સાથે એવું થયું હતું કે કેરેટ્સ હતા, તો આ વખતે બેરને એવું જ થાય છે કે આ વખતે ફાર્મરે કેરેટ્સ જ ઉગાડ્યા હશે અને શું થશે, એને ટેસ્ટી ટેસ્ટી ગાજર ખાવા મળશે. પણ આ વખતે કાંઈ ગાજર ઉગાડ્યા હોતા નથી. શું ઉગાડ્યું હોય છે, કોણ ઉગાડ્યું હોય છે? સો હિયર ધ બેર ઇઝ થિંકિંગ કે કેરેટ્સ છે એટલે એને શું જોઈતું હતું, રૂટ્સ જોતા હતા. રાઈટ,
So again, 3 will be the correct answer. Let us move on to the next question. Let's do that. Okay, so the next question is about vocabulary. Now, children, we have already learned people who are helping us, right? People who help us. ये आपने लोगों ये chapter आखो fine रीते learn करियो छे. एमा आपने आबधी वस्तुओं जोई अच छे. Match the names of the profession of to these pictures. Read what you, what they do. One has been done for you, right? So अहीं तमने लोगों ना ऊपर जो hint box में option आई पाचे doctor, farmer, painter, pilot, postman, teacher. तो तमने लोगों ने treats us करीने एक नीचे picture छे doctor छे वो लागे छे. तो one will be the correct answer. तो मैं box आई पूछे तो आपड़े मैं सू लक्सू one लक्सू. पची तमे ऊपर photo जो तो कौनो छे brings us letter लेखू छे. तो ये कौन हसे postman. तो एनी बाजू ना box में दीदी सू लक्यू छे five लेखू छे. Then in the next picture you can see that there is a person who is painting something. Isu kare che paint kare che. So ikon thai jase painter thai jase, right? So painter will be the third option. The three likhu che didi je baju ma box aipu che ema. Now let us see the next ones. So grows crop એવું લખ્યું છે. તો આપણે લોકો આ ચેપ્ટરમાં જ લર્ન કર્યું, રાઈટ, કે કોણ હોય છે? એક ફાર્મર હોય છે જે આ બધી વસ્તુઓ ઉગાડે છે. તો ટુ વિલ બી ધ કરેક્ટ આન્સર, રાઈટ. દેન તમે જોવો છો કે એક લેડી છે, બ્લેકબોર્ડ છે, ભણાવે છે સ્ટુડન્ટ્સને, ટીચિસ અસ એવું લખ્યું છે. તો કરેક્ટ વન વિલ બી ટીચર. તો સિક્સ નંબર આવશે, રાઈટ. દેન ફ્લાઇઝ એરોપ્લેન્સ એવું લખ્યું છે. તો પાયલટ આવે. સો ફોર વિલ બી ધ કરેક્ટ આન્સર. સો આવી રીતે તમારે બધી વસ્તુઓ સોલ્વ કરવાની છે, રાઈટ. જે માણસ પ્લેન ઉડાવતો હોય એને પાયલટ કહેવાય. જેમ ગાડી ડ્રાઈવ કરતા હોય એને ડ્રાઈવર કહેવાય. ઇન ધ સેમ વે પ્લેન જે ઉડાવે એને પાયલટ કહેવાય. શિપ જે સેલ કરે એને શું કહેવાય? સેલર કહેવાય. આ બધી વસ્તુઓ આપણે ધીમે ધીમે લર્ન કરીએ છીએ, રાઈટ. સો ધીસ વોઝ ધ નેક્સ્ટ ક્વેશ્ચન. નાવ લેટ અસ સી વોટ ધ નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ ગોઈંગ ટુ બી. લેટ્સ ડૂ ધેટ. Okay, with the help of the teacher, find out the name of these persons. હવે નેક્સ્ટ ક્વેશ્ચન શું છે કે દીદીની હેલ્પથી તમારે લોકોએ લર્ન કરવાનું છે કે આ માણસો કોણ છે. સો એ ઇઝ અ પર્સન હુ મેક્સ પોટ. પોટ બનાવે છે, દેટ ઇઝ ગોળા ઘરના બનાવતા હોય છે પાણી પીવાનો. પછી માટલા છે, દીવા છે માટીના, એ બધું કોણ બનાવે છે? તો કરેક્ટ આન્સર હિયર વિલ બી પોટર. શું કહેવાય એને? Potter. The person who makes pot is called potter. Then B is a person who cooks food for money. જે ખાવાનું બનાવે છે પૈસા માટે. તો એ કુકે હોઈ શકે અને શેફ એ હોઈ શકે. જે હોટેલમાં, રેસ્ટોરન્ટ્સમાં ખાવાનું બનાવતા હોય એને શેફ કહેવાય. પણ કોઈકના ઘરે ઘરે જઈને રસોઈ કરતા હોય એને કુક કહેવાય. તો બે જે છે એ કરેક્ટ આન્સર છે. તમારે જે લખવું હોય એ તમે લોકો લખી શકો છો, રાઈટ. અ પર્સન હુ ગાર્ડ્સ ધ ગેટ. ગેટ જે છે એ ગાર્ડ કરતો હોય તો એને શું કહેવાય? ગાર્ડ કહેવાય. એને શું કહેવાય? ગાર્ડ કહેવાય. આપણે લોકો જ્યારે પીપલ હુ હેલ્પ અસ લાઈક લર્ન કરતા હતા ત્યારે આપણે આ વસ્તુ લર્ન કરી લીધી છે, રાઈટ. દેન ડી ઇઝ અ પર્સન હુ ગાર્ડ્સ અવર કન્ટ્રી. આપણી કન્ટ્રીને ગાર્ડ કરતું હોય એને શું કહેવાય? સોલ્જર. દેટ પર્સન ઇઝ કોલ્ડ સોલ્જર, રાઈટ. સો ધીઝ આર ધ થિંગ્સ વિચ વી હેવ ટુ લર્ન. નાવ લેટ અસ સી ધી નેક્સ્ટ ક્વેશ્ચન. લેટ્સ ડૂ ધેટ. Okay, so the next question is about pronunciation. Next question kena barama che? Pronunciation na barama che. Now, what are we supposed to do? We are supposed to listen the sound of the words carefully and apne lokone e word pronounce karvana che. Play, play. Plus sound che. Player, please. Plot, plum. Pl sound is coming at the beginning, right? You will now learn to say words in which the R at the last is not pronounced. એટલે R શું છે? સાયલેન્ટ થઈ જાય છે. R નું પ્રોનાઉન્સીએશન સરખું થતું નથી, ર એવો આવતો નથી. Listen and repeat the words. Far, R. જો ર એવો નથી, far, ર એવું નથી બોલતા. Far, near, door,
बेर। सो साउंड तो छे पर एकदम प्रॉपर छे नहीं। मदर, फार्मर, डॉक्टर, टीचर, राइटर। सो आवी रीते र साउंड एकदम प्रॉपर नथी। शू छे एनो? लाइट थई जाय छे। साउंड केवो थई जाय छे? लो थई जाय छे, राइट। रीड दीज सेंटेन्सीस अलाउड। डियर प्लेयर्स प्लीज बी रेडी टू प्ले। द कार इज रेडी नियर द स्टेर्स। ओके, सो आ રીતે તમે જો ડિયર, પ્લેયર, કાર એવી રીતે ઈ આર અર અને ઓ આર ઓ નો સાઉન્ડ આવે છે. સો આર ઇઝ નોટ હેવિંગ ધ પ્રોપર સાઉન્ડ હિયર, ધ આર વિલ બી સાયલેન્ટ. Okay, so now we are going to understand the use of have and has. Now, have je che apne kyare use kariye chhe? Apne loko jyare word hoy I have a dog. To I hoy eni baju ma su lagaviye chhe? Have lagaviye chhe. Then we have a car. To we hoy eni baju ma apne have lagaviye chhe. Then you have a cute smile. આપણે લોકો કોકને આપણે કહેતા હોય ત્યારે યુની બાજુમાં શું લાગે છે? હેવ લાગે છે. એન્ડ ધે હેવ અ નાઇસ હાઉસ. એ લોકોનું હાઉસ છે એ સારું છે. નાઉ દીદીએ તમને લોકોને લાસ્ટ સેશનમાં હેવ વર્ડ જ્યાં આવતો હોય ત્યાં અન્ડરલાઇન કરવાનું કીધું હતું, રાઈટ. હેવ મીન્સ હોવું, કોઈક પાસે કંઈક વસ્તુ હોવી. આઈ હેવ અ પિંક બેગ. દેટ શોઝ કે મારી પાસે કેવું બેગ છે, પિંક બેગ છે, કંઈક હોવું એવું જતાવે છે. હેવ અને હેઝ, પણ હેવ આપણે કેવી રીતે યુઝ કરશું, કયા વર્ડ સાથે યુઝ કરશું? આઈ હેવ, વી હેવ, યુ હેવ એન્ડ ધે હેવ. ઓકે, હેવ જે છે એ કેવી રીતે યુઝ થાય છે? ઇટ ઇઝ યુઝ્ડ વિથ મોર ધેન વન પર્સન, પ્લેસ, એનિમલ એન્ડ થિંગ. મોર ધેન વન હોય તો એના માટે યુઝ થાય છે. જેમ કે લાયન્સ હેવ, વી હેવ, દે હેવ. તો વી એટલે એકથી વધારે થયું, બે લોકો થયા. દે તો ઈ એકથી વધારે થયું. તો એકથી વધારે લોકો જ્યારે હોય, વસ્તુ હોય, એનિમલ હોય, માણસો હોય કે પ્લેસ હોય, તો એના માટે આપણે લોકો હેવ યુઝ કરશું. મેની સિટીઝ હેવ ટ્રાફિક રૂલ્સ. તો ઘણા બધા સિટીમાં ટ્રાફિક રૂલ્સ છે. આપણે હેવ એડ ત્યારે કરશું, એકથી વધારે સિટીઝ છે તો, રાઈટ. ધેન હેઝ. તો હેઝ ક્યારે યુઝ કરી શકીએ છીએ? હી હેઝ અ નાઇસ બેગ. એનું બેગ જે છે એ કેવું છે? નાઇસ છે. શી હેઝ અ રેડ ડ્રેસ. એની પાસે કેવો ડ્રેસ છે? રેડ ડ્રેસ છે. This has a great smell. આમાંથી બહુ ફાઇન સ્મેલ આવે છે. That has a great vibe. Vibe એટલે ફાઇન, એનામાંથી વાઇબ આવે છે, સારું એવું એવી રીતે. તો ધેટ એટલે ઓલું, ધીસ એટલે આ. તો જ્યારે આપણે તમે જોયું એક એક માણસની જ વાત થઈ છે. હી છે એ એક જ માણસને આપણે કહેતા હોય, હી પર્ટિક્યુલર એક માણસ, શી પર્ટિક્યુલર એક માણસ, ધીસ એટલે આ પર્ટિક્યુલર વસ્તુ, ધેન ધેટ એટલે ઓલી પર્ટિક્યુલર વસ્તુ. ઓકે, તો આમાં શું છે? ઇટ ઇઝ યુઝ્ડ વિથ વન પર્સન, પ્લેસ, એનિમલ ઓર થિંગ. ખાલી એક માણસને આપણે લોકો કહેવા માટે હેઝ યુઝ કરી છી. રાજુ હેઝ અ ગ્રેટ સ્માઇલ. ઓકે, પર્ટિક્યુલર વન પર્સન, નોટ મોર ધેન વન. તો આ રીતે આપણે લોકોએ હેવ અને હેઝનો યુઝ કરવાનો છે. Now we are going to solve an exercise with the help of which it is easier for you to understand. Okay, so let us move on to that. Let's do that. Okay, so now we are going to solve an exercise using have and has. Have and has na use આપણે લોકોએ લર્ન કર્યા કે કેવી રીતે કરવાનો છે. હવે એના રિલેટેડ આપણે લોકો શું કરવાના છીએ? એક્સરસાઇઝ સોલ્વ કરવાના છીએ. તો આઈ હોય તો આઈની બાજુમાં શું લાગે? હેવ લાગે. તો આઈ હેવ 5 માર્બલ્સ. માર્બલ્સ છે એટલે એકથી વધારે છે, તોય શું લાગશે? હેવ લાગશે, રાઈસ, રાઈટ. ધેન રાજુ. તો રાજુ જે છે એ એક માણસ જ છે. તો રાજુ ડેશ મેની ટોયઝ. તો રાજુ હેઝ મેની ટોયઝ. દેન લાયન્સ લખ્યું છે, જો અહીંયા લાયન્સ
तो एक थी वधारे लायन छे तो लायन्स हैव आवशे लायन्स हैव शार्प टीथ देन अवर स्कूल डैश अ बिग प्लेग्राउंड अवर स्कूल हैज अ बिग प्लेग्राउंड केम के एक ज स्कूल नी वात थाय छे एक ज प्लेग्राउंड नी वात थाय छे माई सिस्टर हैज अ येलो कैप एटले एक येलो कैप छे ने मारी सिस्टर पर्टिक्युलर एक माणसनी ज वात थाय छे तो शू लागशे has लागसे so in this manner you are supposed to be solving the question right okay so now listening activity is there listen and underline the word which are having r as silent r જેમાં silent હોય આપણે લોકોએ શું કરવાનું છે સાંભળવાનું છે અને अंडरलाइन करवानी छे फर्स्ट वन इज वॉटर वॉटरी वॉटर वॉटरी तो जो तमे क्या आर साइलेंट छे एनी नीचे तमारे अंडरलाइन करवानी छे सेकेंड नियरली नियर नियरली नियर फेरी फेर फेरी फेर पोर पोरिंग पोर पोरिंग शेयर शेयरिंग शेयर शेयरिंग कैरट केर कैरट केर सो जेमा तमने लोगों ने लागतु होय के आर इज साइलेंट एमा तमारे लोगों शू करवानु छे अंडरलाइन करवानी छे ओके सो दिस वॉज योर लिसनिंग एक्सरसाइज लिसनिंग एक्टिविटी So now we are going to solve an exercise which is based on writing. તમે લોકો જો છો કે અહીંયા પિક્ચર્સ આપ્યા છે. What is the question about? Let us see that. Change the last letter of each word and fill in the blanks. One has been done for you. હવે તમને લોકોને boot એમાં બ્રેકેટમાં K આપ્યો છે, man એના બ્રેકેટમાં T આપ્યો છે, P એના બ્રેકેટમાં N આપ્યો છે, rail એના બ્રેકેટમાં N આપ્યો છે, root એની બ્રેકેટમાં શું આપ્યું છે? F આપ્યું છે. સો ફર્સ્ટ ક્વેશ્ચન છે છે she has a pretty mat to sit on. તો એમાં man નું એ લોકોએ શું કરી નાખ્યું? એક લેટર ફેરવીને N નો T કરીને નવો વર્ડ બનાવી દીધો, રાઈટ? Then the next question is having I have a house with red to root ni badle I loko e f lagavi dido to roof thai gyu roof means chat so e rite khali ek letter word ma badli nakhi to e su bani jay che new new words bani jay che so let us solve the exercise on the basis of that she has an umbrella for the रेन तो तमे जो छो हवे रेल नो एल काढ़ी ने एन लगावी दीधो तो रेन बनी गयो देन ही हेज अ न्यू पेन टू राइट विथ तो पी नु ई लोको ए काढ़ी ने एन लगावी दीधो तो न्यू वर्ड बनी गयो देन द लास्ट वन इज आई हैव अ नाइस स्टोरी बूट नु ई लोको टी काढ़ी ने के लगावी दीधो तो बुक थई गयो સો આપણે લોકોએ શું કર્યું એક લેટરને કાઢી એના બદલે બીજો લેટર લગાવ્યો તો શું થઈ જાય છે ન્યૂ વર્ડ બની જાય છે રાઈટ નાવ લેટ અસ સી ધી નેક્સ્ટ એક્સરસાઇઝ લેટ્સ ડૂ દેટ ઓકે સો ધ નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ અબાઉટ ઇંગ્લિશ અરાઉન્ડ અસ રાઈટ લુક એટ ધીસ વેલકમ સાઇન હાઉ મેની વર્ડ્સ ડૂ યુ નો ડિસ્કસ ઇટ વિથ યોર ટીચર આપણે લોકોએ શું કરવાનું છે આ સાઇન જોવાની છે અને એમાં કયા કયા વર્ડ્સ તમને આવડે છે એ જોવાના છે અને આપણે લોકોએ શું કરશું એના નીચે ક્વેશ્ચન્સ આપ્યા છે એના આન્સર કરશું સી ઇફ યુ કેન આન્સર ધીઝ ક્વેશ્ચન્સ રાઈટ તો વોટ ઇઝ ધ નેમ ઓફ ધ પ્લેસ પ્લેસનું નામ શું છે વેલકમ ટુ રાજાજી નેશનલ પાર્ક એવું લખ્યું છે તો એ પ્લેસનું નામ શું હશે રાજાજી નેશનલ પાર્ક રાઈટ તમે લોકો એમ કહો વેલકમ ટુ માય હોમ તો આપણા ઘરે બોલાવીએ છીએ રાઈટ તો એવી જ રીતે વેલકમ ટુ રાજાજી નેશનલ પાર્ક કહે છે તો એનું શું નામ હશે રાજાજી નેશનલ પાર્ક નાવ લેટ અસ સી ધી નેક્સ્ટ ક્વેશ્ચન્સ લેટ્સ ડૂ દેટ Okay, so the last question is about value for me. The farmer in the story fools the angry bear both the times.
The bear gets angry because he is cheated. Read the sentences below and find out how you will feel if these happen to you. Take the correct option. Now, આપણે લોકોને સિચ્યુએશન આપી છે અને એ સિચ્યુએશનમાં આપણને કેવું ફીલ થશે એ ક્વેશ્ચન પૂછ્યો છે. તો કઈ સિચ્યુએશન છે જોશું. ઇટ ઇઝ યોર બર્થડે પાર્ટી, યોર ડેડી કમ્સ હોમ વેરી લેટ દેટ ઇવનિંગ. તમારો બર્થડે હોય અને તમારા ડેડી બહુ લેટ આવે એ દિવસે, તો તમને કેવું ફીલ થશે? ખુશી ફીલ થાય? નો, વી ડોન્ટ ફીલ હેપી. સેડ ફીલ થાય? યસ, વી ફીલ સેડ કે ડેડ લેટ આવ્યા છે, કે ગુસ્સો આવે. ઓકે, સો દીદી હિયર હેઝ પુટ અ ટિક ઓન સેડ. યુ કેન ટિક વિચ એવર યુ ફીલ લાઈક. Then, second is, mummy comes home with nice game one evening. It is a surprise. તો મમ્મા એક દિવસ fine game લઈ આવે છે તમારા માટે, સાંજે આવે છે ત્યારે. તો તમને કેવું ફીલ થશે? હેપી ફીલ થશે? સેડ ફીલ થશે કે ગુસ્સો આવશે? હેપી ઇઝ ધ રાઇટ ફીલિંગ, રાઇટ? Then, if you are walking home alone from your friend's house, a stranger calls you to him. તમે ઘરે એકલા જતા હોય તમારા ફ્રેન્ડના ઘરેથી ચાલીને, અને કોઈક અજાણ્યો વ્યક્તિ તમને બોલાવે છે, તો તમને કેવું ફીલ થશે? હેપી ફીલ થશે? સેડ ફીલ થશે કે અફ્રેડ, કે તમને બીક લાગશે? સો હિયર આઈ હેવ પુટ અ ટિક ઓન અફ્રેડ. યુ કેન ચૂઝ વિચ એવર ઇઝ રાઇટ અકોર્ડિંગ ટુ યુ. નાવ વી આર ગોઈંગ ટુ સોલ્વ ધી ક્વેશ્ચન્સ વિચ વી આર સપોઝ ટુ બી સોલ્વ ઇન યોર class workbook. So let us move to that. Okay, so now we are going to solve the things which we are supposed to solve in class workbook. Class workbook ma je questions solve karvana chhe e apne loko solve karshu. So the first question is jumble words. Kayo question chhe first? Jumble words. Ema apne kai trick use kariye chhe? Count the letters. Kai trick use kariye chhe? Count the letters. 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5, 6. 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4. So, આવી રીતે 4 બધા letters count કરી લેવાના. હવે અહીંયા જોવાનું કેટલા letters છે. 1, 2, 3, 4, 5. તો 5 letters ના કયા કયા words છે? એક આ અને એક આ. બે words છે. ચલો તો match કરીએ. O આમાં છે? નહીં. O આમાં છે? Yes. So, R-O-O-T-S, roots. Then, આગળ letters નો છે? 1, 2, 3, 4, 5, 6. 6 letters નો ખાલી એક જ word છે. ચલો, A, A, E, V, E, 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 S, S, L, L. Leaves, leaves મતલબ પાંદડા. Then, આગળ letters નો word છે? આ થઈ ગયો છે, આ થઈ ગયો છે. આગળ letters નો છે? 1, 2, 3, 4, 5. તો 5 લેટર નો ખાલી આ એક જ વર્ડ રહ્યો છે. Trees, right? Then, tops. 1, 2, 3, 4. 4 લેટર નો. This is the one. Tops, right? Then, roots. એટલે જે ઝાડની નીચે હોય, જે છોડ હોય એને રૂટ કહેવાય. Then, leaves. Leaves મતલબ પાંદડા. Then, trees. Trees આપણને ખબર જ છે. Thick. સ્ટ્રોંગ સ્ટેમ્સ જેના હોય એને ટ્રીઝ કહેવાય, અને કેવા હોય છે? ટોલ હોય છે. એન્ડ ધેન ટોપ્સ. ટોપ્સ એટલે જમીનની ઉપર જે વસ્તુઓ ઉગતી હોય એને શું કહેવાય છે? એને ટોપ્સ કહેવાય છે, રાઈટ? સો ધીઝ આર ધ જમ્બલ વર્ડ્સ. નાવ વી આર ગોઈંગ ટુ સોલ્વ ધ મિસિંગ લેટર્સ. લેટ અસ મૂવ ઓન ટુ ધેટ. ઓકે, સો કિડ્સ, નાવ વી આર ગોઈંગ ટુ સોલ્વ ધ મિસિંગ લેટર્સ. હવે આપણે લોકો શું કરવાના છીએ? મિસિંગ લેટર્સ સોલ્વ કરવાના. ઓકે, સો ધ ફર્સ્ટ વન, આમાં આપણે કઈ ટ્રીક યુઝ કરીએ છીએ? લેટર ઓફ કાઉન્ટ, લાઈક ફર્સ્ટ લેટર ટ્રીક, રાઈટ? સો આ સી થી સ્ટાર્ટ થાય છે, તો હાઈ સી થી સ્ટાર્ટ થાય છે. આ નથી થતો, આ થાય છે અને આ થાય છે. પણ આ કેટલા લેટર નો વર્ડ છે? 4 નો. 4 લેટર નો ખાલી આ એક જ વર્ડ છે. સી સી ઓ ઓ આર આર એન એન, ફોર, રાઈટ? ધેન સેકન્ડ વન, C C A A R R R R O T, carrot. Then soup. S થી ખાલી એક જ થાય છે. અને લાસ્ટ છે કરી. કોર્ન એટલે મકાઈ, કેરેટ એટલે ગાજર, સૂપ
એટલે જે આપણે ફાઇન ફાઇન સૂપ પીતા હોય ને વેજીટેબલ્સ નો બનેલો ઈ કરી એટલે આપણે લોકો ગ્રેવી વાળી વસ્તુઓ જે ખાતા હોય એને કરી કહેવાય રાઈટ સો ધીઝ આર ઓલ ધ થિંગ્સ વિચ આર ઇન ધ મિસિંગ લેટર્સ નાઉ લેટ અસ સોલ્વ ધ અપોઝિટ વર્ડ્સ ઓકે સો ધ નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ અપોઝિટ વર્ડ્સ વિચ ઇઝ ધ નેક્સ્ટ ક્વેશ્ચન ધ નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ અપોઝિટ વર્ડ્સ રાઈટ રૂટ્સ એટલે છોડ એનો અપોઝિટ ટોપ્સ રૂટ્સ ટોપ્સ ધેન નેવર એટલે કોઈ દિવસ નહીં એનો અપોઝિટ ઓલવેઝ નેવર ઓલવેઝ ધેન સ્વીટ સ્વીટ મીન્સ મીઠું મીઠું ધેન સાર મીન્સ ખાટું ખાટું રાઈટ સ્વીટ સોર સ્વીટ સોર સો નેવર એટલે કોઈ દિવસ નહીં ઓલવેઝ એટલે હંમેશા ઓકે સો ઇન ધીસ મેનર અપોઝિટ વર્ડ્સ એટલે કે જેના મીનિંગ ટોટલી અલગ થતા હોય એને આપણે અપોઝિટ વર્ડ્સ કહીએ છીએ ઓકે સો નાઉ વી આર ગોઈંગ ટુ લર્ન ધી રાઇમિંગ વર્ડ્સ રાઇમિંગ વર્ડ્સ આર ધ વર્ડ્સ જેના એન્ડ સાઉન્ડ્સ જે છે એ સેમ હોય રાઈટ જેના છેલ્લાના સાઉન્ડ શું આવતા હોય સેમ આવતા હોય એને આપણે લોકો શું કહીએ છીએ રાઇમિંગ વર્ડ્સ કહીએ છીએ વુડ્સ હુડ્સ વુડ્સ હુડ્સ Then so low, share fair, corn born, તો તમે જોયું એ બધા વર્ડ્સ ના એન્ડ સાઉન્ડ્સ કેવા હતા સેમ હતા રાઈટ વુડ્સ એટલે કે જંગલ વુડ એટલે આપણે જે માથામાં કેપ જેવું પહેરીએ ને વુડ કહેવાય ઢાંકવા માટે કંઈ મળે ને સો મીન્સ ડાટ લાઈક સીડ સો કરવા ગાળવું ના ઉગાડવા માટે રાઈટ લો મીન્સ નીચું ને શેર મીન્સ આપણી વસ્તુઓ શેર કરવી કોઈને સાથે આપણી વસ્તુ શેર કરવી ઓકે ધેન ફેર મીન્સ સરખું બે માટે બધી વસ્તુ સરખું હોય છે ફેર હોવા જોઈએ આપણે કોકને વધારે કોકને ઓછું એવી રીતે નહીં બધાને ઇક્વલ એને ફેર કહેવાય ધેન કોર્ન એટલે મકાઈ બોર્ન મીન્સ આવવું જન્મવું ઇન ધ કમિંગ ઇન ટુ ધ વર્લ્ડ રાઈટ સો ધીઝ આર ધ રાઇમિંગ વર્ડ્સ નાઉ વી આર ગોઈંગ ટુ સોલ્વ ધ ક્વેશ્ચન આન્સર્સ લેટ્સ ડુ ધેટ ઓકે સો નાઉ વી આર ગોઈંગ ટુ સોલ્વ ધ ક્વેશ્ચન આન્સર્સ હવે આપણે લોકો ક્વેશ્ચન આન્સર્સ સોલ્વ કરવાના છીએ વોટ ઇઝ ધ ફર્સ્ટ ક્વેશ્ચન ડુ યુ થિંક ધેટ ફાર્મર ઇઝ અ ક્લેવર મેન તમને લાગે છે કે ફાર્મર જે છે એ બહુ સ્માર્ટ છે વોટ ડુ યુ થિંક Yes, the farmer is very smart. He is, was very clever. કેવો છે? Clever છે, હોશિયાર છે. Right? So the answer will be yes, the farmer was a clever man. He બહુ હોશિયાર માણસ છે. Does he cheat the bear? છે. Farmer છે, એ bear ને cheat કરે છે. હા, એને ખોટું કહે છે કે તને ફાઇન ફાઇન વસ્તુ આપી સેમ કરીને એ ફાઇન ફાઇન વસ્તુઓ લઈ જાય છે. Right? So farmer કેવો હતો? સ્માર્ટ હતો રાઈટ વિથ ધીસ ઇટ ઇઝ ધ એન્ડ ઓફ ધ ચેપ્ટર નાઉ વોટ વી આર ગોઈંગ ટુ ડુ ઇન ધ નેક્સ્ટ સેશન વી ઓલ આર ગોઈંગ ટુ લર્ન પોમ નંબર 5 સો ધીસ વોઝ ધ સેશન ઓફ ટુડે અન્ટિલ વી આર મીટિંગ નેક્સ્ટ ટાઈમ વોટ આર વી ગોઈંગ ટુ સે વી આર ગોઈંગ ટુ સે બાય બાય